કોરોનાની ગતિ મંદ પડતા જ ગુજરાત સરકારે રાત્રિ કર્ફ્યુ સહિતના નિયંત્રણો હળવા કર્યા છે. તેમાંય કુલ 36 શહેરો પૈકી 18 શહેરોમાંથી રાત્રિ કર્ફ્યુ હટાવી લેવાયો છે, જ્યારે 18 શહેરોમાં રાત્રિ કર્ફ્યુના નિયંત્રણ યથાવત રાખવામાં આવ્યા. એટલું જ નહીં, રાત્રિ કર્ફ્યુના સમયમાં 1 કલાકનો ઘટાડો કરાવશે. હવે 18 શહેરોમાં રાત્રિ કર્ફ્યુની સમય અવધિ રાત્રિના 10 થી સવારના 6 વાગ્યા સુધી કરાઈ છે. લાંબા સમય બાદ સિનેમાઘર, મલ્ટીપ્લેક્સ અને ઓડિટોરિયમને ખુલ્લા રાખવાની છૂટ અપાઈ છે. મહત્વની વાત એ છે કે બધા ધંધાર્થી વ્યવસાયકારો સ્ટાફ માટે કોરોના રસી લેવી ફરજિયાત કરાઈ છે. તારીખ 27 જૂનથી આ નિયમોનો અમલ કરાય. કોરોનાને લગભગ ગુજરાતમાંથી વિદાય લીધી છે, ત્યારે રાજ્ય સરકાર ગુજરાતનું જનજીવન ધમધમતું થાય તે માટે રાત્રિ કર્ફ્યુ સહિતના નિયંત્રણો હળવા કર્યા, જેથી આમ જનતાથી માંડીને વેપારીઓને રાહત અનુભવી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના અધ્યક્ષ સ્થાને મળેલી કોર કમિટીએ એવો નિર્ણય કર્યો કે રાજ્યમાં અમદાવાદ સહિત 8 મહાનગરપાલિકા ઉપરાંત વાપી, અંકલેશ્વર, વલસાડ, નવસારી, મહેસાણા, ભરૂચ, ભુજ, ગાંધીધામ એમ કુલ મળીને 18 શહેરોમાં રાત્રિ કર્ફ્યુ યથાવત રાખવામાં આવ્યો છે. જ્યારે મહીસાગર, કડી, ડીસા, મોડાસા, રાધનપુર, વેરાવળ, સોમનાથ, પાલનપુર, હિંમતનગર, અમરેલી, સુરેન્દ્રનગર, દાહોદ, આણંદ, નડિયાદ અને ગોધરામાં રાત્રિ કર્ફ્યુ હટાવી લેવાયો છે. ગુજરાતને કોરોના મુક્ત બનાવવા રાજ્ય સરકારે રસીકરણની વેગ બનતું બનાવ્યું છે, ત્યારે રાજ્ય સરકારે શહેરોમાં વ્યવસાયિક પ્રવૃત્તિ કરતા વેપારી સંચાલકો, માલિકો અને સ્ટાફે 30 જૂન સુધી રસી લેવા ફરજિયાત કરી. જ્યારે રાજ્યના અન્ય વિસ્તારોમાં બધા ધંધાર્થીઓ 10 જુલાઈ સુધી ફરજિયાત રસી લેવાની રહેશે. હોટલ, રેસ્ટોરન્ટમાં રાત્રે 12 કલાક સુધી હોમ ડિલિવરી કરી શકાશે. આ ઉપરાંત 60% ક્ષમતા સાથે હોટલ, રેસ્ટોરન્ટ પણ રાત્રે 9 કલાક સુધી ખુલ્લી રહેશે. બજારો, દુકાનો પણ રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લી રાખી શકાશે અને લગ્ન પ્રસંગમાં હવે 100 જણા ઉપસ્થિત રહી શકશે. સરકારે લગ્ન પ્રસંગમાં જનારાની સંખ્યામાં વધારો કર્યો છે. આ ઉપરાંત અત્યાર સુધી અંતિમ ક્રિયામાં 20 જણા જઈ શકતા હતા, પણ હવે 40 જણાને છૂટ અપાઈ છે. કોરોનાના કેસો ઘટ્યા છે ત્યારે સામાજિક, ધાર્મિક અને રાજકીય પ્રસંગોમાં હોલની ક્ષમતાના 50% અથવા 200 જણા હાજરી આપી શકશે. વાંચનાલયોને પણ લીલી ઝંડી અપાઈ છે. વાંચનાલયોમાં 60% મંજૂરી અપાઈ છે. લોકડાઉનમાં બંધ પડેલા સિનેમાઘરો, મલ્ટીપ્લેક્સ પણ હવે દર્શકોની અવર જવર વધશે, કેમ કે સરકારે અહીં પણ 50% દર્શકો માટે છૂટછાટ આપી છે.